મારું વેટ 92 કિલો હતું, અત્યારે જે થઈને 85 થઈ ગયું છે. બરાબર. સાથે સાથે મારું લોહી બી શુદ્ધ થઈ ગયું છે એકદમ. બરાબર. નસકોરા એકદમ બોલતા હતા વધારે પડતા, એકદમ બંધ થઈ ગયા. નસકોરા તમારે બહુ બોલતા હતા, રાતે સુવો તો એમાં પણ તમને રિઝલ્ટ મળ્યું. બરાબર. બ્લડ પણ તમારું ચોખ્ખું, બ્લડ શુદ્ધ થઈ ગયું, થવા માંડ્યું. બરાબર. બોડીમાં સ્ફૂર્તિ આવી છે? એકદમ સ્ફૂર્તિ આવી ગઈ. બરાબર. વજન કેટલું ઉતર્યું? મારું 7 કિલો. 7 કિલો. બરાબર. તમને ખૂબ સરસ રિઝલ્ટ મળ્યું છે કિંજલબેન. તમે આ દવા વિશે લોકોને શું માહિતી આપશો? બસ આ દવા લેવી જોઈએ, જે લોકોને પ્રોબ્લેમ હોય એ લોકોને તો જરૂર લેવી જોઈએ દવા. એટલું બધી કોસ્ટલી બી નથી દવા કે જે કોઈ એફોર્ડ ના કરી શકે. દવા લેવી જ જોઈએ જેનો પ્રોબ્લેમ છે. બરાબર. સાથે સાથે તમારા હસબન્ડ નું પણ વજન ઉતર્યું? હા, એમનું 1.5 મહિનામાં 6 કિલો. એમનું 1.5 મહિનાની અંદર 6 કિલો વેટ લોસ થયું. બરાબર. ડાયાબિટીસમાં બી એમને ફેર છે, તો વધી બી નથી.